વલસાડ ખાતે માત્ર 20 દિવસના ટૂંકા ગાળામાં બનાવવામાં આવેલા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ જિલ્લા કલેક્ટર આર આર રાવલના હસ્તે કરવામાં આવ્યું હતું. ધરમપુરથી વલસાડને જોડતા રેલવે ઓવરબ્રિજને 6 મહિનાના બદલે માત્ર 20 જ દિવસમાં ઝડપી કામગીરી કરીને બનાવવામાં આવ્યો છે, જેનું લોકાર્પણ કલેક્ટર આર આર રાવલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કામ હતું અને હાલ ચાલુ થઈ રહ્યું છે, તો કઈ રીતનું આયોજન હતું ને કઈ રીતનું અલ્ટિમેટમ જાહેરનામું હતું? જે અત્યારે કેન્દ્ર સરકારના જે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને ખાસ કરીને વલસાડ જિલ્લામાં એક ફ્રેટ કોરિડોરનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. ફ્રેટ કોરિડોરમાં આપણા તે 21 જેટલા આરઓબી આપણે કામ હાથ ધર્યું છે. એમાં આ જે આપણો ધરમપુરથી આવતો અથવા તો ટ્રાફિક જે વલસાડમાં જતા ટ્રાફિકમાં બ્રિજ ખૂબ અગત્યનો હતો અને ટ્રાફિક ડાયવર્જન ફરજિયાત કરવું પડે એવું હતું. ખૂબ જ ટૂંકા ગાળામાં માત્ર 20 દિવસના સમયગાળામાં બીજી તારીખે આપણે નોટિફિકેશન ઇસ્યુ કર્યું, 21 તારીખે આજે આપણે આ રોડ ખુલ્લો મૂકીએ છીએ. બ્રિજ 20 જ દિવસમાં આ 4 કરોડ ઉપરાંતના બજેટમાં આખો બ્રિજ તૈયાર થઈ ગયો છે અને એના માટે હું સ્ટેટ R&B અને જે કંઈ પ્રોજેક્ટ ઇન્ચાર્જ છે તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે આ 20 દિવસ બંધ રહ્યા પછી આ આરોબી આ બ્રિજ આપણે વલસાડની જનતા માટે ખુલ્લો મૂકીએ છીએ.